તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવા જ ટેસ્ટી વટાણા અને બટાકાના મસાલાવાળા પંજાબી સમોસા। અને આ સમોસા જે છે તે ફરસાણની દુકાન જેવા જ બનશે। અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો। તો ચાલો બનાવીએ પંજાબી સમોસા। તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 1.5 કપ જેટલો મેંદો લીધો છે અને મેંદાને સૌપ્રથમ અહીં મેં ચાળી લીધો છે। ત્યારબાદ હવે તેમાં આપણે 1 નાની ચમચી જેટલું મીઠું અને થોડો એવો અજમો જે છે તે આ રીતે હાથમાં મસળીને નાખી દઈશું। અને ત્યારબાદ સમોસા જે છે તે ઉપરનું પડ એકદમ ક્રિસ્પી અને સરસ એવું બને તેના માટે અહીં 2 ચમચી જેટલું ઘી જે છે તે મેં ઉમેરી દીધું છે મોણ માટે। અને મોણ માટે તમે તેલ પણ ઉમેરી શકો છો, પરંતુ ઘી ઉમેરવાથી ઉપરનું પડ જે છે તે એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા થશે। તો અહીં ઘીને સૌપ્રથમ લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું। અને ત્યારબાદ હવે લોટમાં અહીં થોડું પાણી ઉમેરીને આપણે જે રીતે પરોઠાનો લોટ બાંધીએ તે રીતનો કઠણ લોટ જે છે તે બાંધી લેવાનો છે। તો આ રીતે થોડું પાણી ઉમેરીને લોટને જે છે તે મેં બાંધી લીધો છે। અને તેને હવે આપણે ઢાંકીને 10 થી 15 મિનિટ માટે સાઈડ પર રહેવા દેશું। ત્યારબાદ હવે અહીં લીલા વટાણાને બાફવા માટે એક તપેલીમાં મેં 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને તેમાં હવે આપણે 1 કપ જેટલા ફ્રેશ લીલા વટાણા છે તે ઉમેરી દઈશું અને નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને તેને આપણે 5 થી 7 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર બફાવા દઈશું। ત્યાં સુધીમાં અહીં મસાલા માટે તેલમાં મસાલો જે ઉમેરવાનો છે તેના માટે 1 નાની ચમચી જેટલા આખા ધાણા, 1 નાની ચમચી જેટલો અજમો અને 1 થી 1.5 નાની ચમચી જેટલી વરિયાળી અને અડધી નાની ચમચી જેટલી મેથી અને 1 નાની ચમચી જેટલી રાઈ જે છે તે મેં અહીં લઈ લીધી છે। તો આ પાંચેય મસાલા જે છે તે આપણે તેલમાં ઉમેરીશું, એટલે કે જ્યારે અહીં મસાલાનો વઘાર કરીશું તો તેના માટે આ મસાલાઓ ઉમેરીશું। અને હવે અહીં વટાણા બફાઈ ગયા છે તો તેને પણ પાણીમાંથી આપણે કાઢી લઈશું। અને ત્યારબાદ આપણે જે મસાલો ઉમેરવાનો છે તેના માટે અહીં 1 નાની ચમચી જેટલી હળદર લીધી છે, 1 નાની ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર મેં લીધો છે, 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 નાની ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે અને 1 નાની ચમચી જેટલું આમચૂર પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલો મરી પાવડર જે છે તે મેં લીધો છે। તો હવે મસાલો બનાવવા માટે સૌપ્રથમ અહીં કડાઈમાં મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે અને તેલને આપણે અહીં મીડિયમ ગેસની ફ્લેમ રાખીને જ ગરમ કરવાનું છે। તો સૌપ્રથમ અહીં સિંગદાણા જે છે તે અહીં તેલમાં આપણે ફ્રાય કરી લેશું। તો અહીં સિંગદાણા ફ્રાય કરવાના છે એટલે ગેસની ફ્લેમ હું થોડી હાઈ રાખીશ અને સિંગદાણાને તેલમાં સૌપ્રથમ આ રીતે ફ્રાય કરી લઈશ। તો આ રીતે સિંગદાણા ફ્રાય થઈ જાય એટલે તેને આપણે તેલમાંથી કાઢી લેશું। અને સિંગદાણા ફ્રાય થઈ ગયા ત્યારબાદ અહીં ગેસની ફ્લેમ જે છે તે મેં બંધ કરી દીધી છે, કારણ કે તેલ જે છે તે એકદમ હાઈ ગેસની ફ્લેમ પર વધારે ગરમ થઈ ગયું હતું। તો અહીં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને તેલ હલકું એવું ઠંડુ થઈ ગયું ત્યારબાદ ગેસની ફ્લેમ ચાલુ કરીને આ બધા જે મસાલા આપણે રેડી કર્યા હતા તે મસાલા અહીં સૌપ્રથમ તેલમાં મેં ઉમેર્યા છે અને આ મસાલાને મીડિયમ જ ગેસની ફ્લેમ રાખીને થોડીવાર માટે તેલમાં સાતળવા, તેનો ટેસ્ટ જે છે તે મસાલામાં ખૂબ જ સરસ આવે છે। ત્યારબાદ મસાલા થોડીવાર માટે આ રીતે સતળાઈ જાય અને રાઈ થોડી ફૂટી જાય ત્યારબાદ તેમાં 1 થી 1.5 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ જે છે તે મેં ઉમેરી દીધી છે અને તેને પણ આપણે તેલમાં આ રીતે થોડીવાર માટે સતળાવા દેશું અને ગેસની ફ્લેમ જે છે તે મીડિયમ જ રાખવાની છે। અને ત્યારબાદ બાફેલા વટાણા જે છે તે અહીં મેં ઉમેરી દીધા છે અને વટાણાને પણ થોડીવાર માટે તેલમાં આ રીતે સાતળી લેશું। તો 1-2 મિનિટ માટે વટાણા સતળાઈ જાય ત્યારબાદ હવે જે આપણે ડ્રાય મસાલા જે છે તે રેડી કર્યા છે બધા જ મસાલા અહીં મેં ઉમેરી દીધા છે અને આ બધા જ મસાલાને મીડિયમ ગેસની ફ્લેમ રાખીને આપણે તેને 2 થી 3 મિનિટ માટે અહીં વટાણાની સાથે આપણે તેને મસાલાને સાતળી લેશું અને મસાલા ત્યાં સુધી સાતળીશું જ્યાં સુધી આ રીતે તેલ જે છે તે થોડું આ રીતે છૂટું પડતું ન દેખાય। તો આ રીતે તેલ થોડું એવું છૂટું પડતું દેખાશે એટલે તરત જ એમાં આપણે બાફેલા બટેકા જે છે તે ઉમેરી દઈશું। તો આ રીતે તેલ છૂટું પડતું દેખાય ત્યારબાદ જ બાફેલા બટેકા જે છે તે 5 થી 6 નંગ જેટલા લીધા છે તે આપણે ઉમેરી દઈશું।
તો અહીં બાફેલા બટેકા આ રીતે ઉમેર્યા બાદ હવે તેમાં આપણે જે સિંગદાણા તરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું. થોડું એવું મીઠું અને એક નાની ચમચી જેટલો ગરમ મસાલો છે તે ઉમેરી દઈશું. તો ગરમ મસાલો પણ જરૂરથી ઉમેરવો, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે આ મસાલામાં. તો અહીં તમે ચાહો તો કાજુના ટુકડા અને દ્રાક્ષના આ રીતે ટુકડા કરીને પણ ઉમેરી શકો છો, સૂકી દ્રાક્ષના ટુકડા. તો હવે અહીં મસાલાને આપણે એકદમ સરસ રીતે અહીં મસાલા સાથે મિક્સ કરી દઈશું અને આ રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ પણ આ બટેકાના સ્ટફિંગને મીડિયમ ગેસની ફ્લેમ રાખીને 3 થી 4 મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ કડાઈમાં આ રીતે આપણે ચલાવતા રહીશું અને આ સ્ટફિંગને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેશું. તો આ રીતે 3 થી 4 મિનિટ માટે પણ જરૂરથી આ રીતે સ્ટફિંગને થવા દેવું. તેનાથી મસાલાનો ટેસ્ટ જે છે તે ખૂબ જ સરસ આવશે અને સ્ટફિંગ બહાર જેવું જ બનશે. તો અને ત્યારબાદ આ રીતે 3 થી 4 મિનિટ થઈ ગયા એટલે અહીં ઉપર લીલા ધાણા જે છે તે મેં ઉમેરી દીધા છે અને હવે આ સ્ટફિંગને આપણે એકદમ ઠંડુ થવા દઈશું. તો અહીં જ્યાં સુધીમાં સ્ટફિંગ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં જે આપણે મેંદાનો લોટ બાંધીને રાખ્યો હતો તેને હવે અહીં 15 થી 20 મિનિટ થઈ ગયા છે. તો તેમાં આ રીતે તેલ ઉમેરીને સૌપ્રથમ આપણે લોટને મસળી લેશું અને આ રીતે લોટ એકદમ સરસ રીતે સ્મૂથ થઈ જાય ત્યારબાદ તેમાંથી નાના નાના લુવા જે છે તે બનાવી લેશું અને નાના લુવા બનાવ્યા બાદ હવે તેમાંથી આપણે આ રીતે લંબગોળ શેપમાં પૂરીઓ જે છે તે વણી લેશું. પૂરીઓથી થોડી મોટી સાઇઝની, એટલે રોટલી જેટલી પણ નહીં, થોડી મોટી સાઇઝની આ રીતે લંબગોળ શેપમાં આ રીતે રોટલી જે છે તે વણી લેવાની છે અને તેને આ રીતે વચ્ચેથી કટ લગાવીને આ રીતે અડધા હાફ સર્કલમાં કટ કરી લેશું. તો આ રીતે બધા જ લુવામાંથી લંબગોળ શેપમાં થોડી જાડી એવી પૂરીઓ જે છે તે આપણે થોડી મોટી બનાવી લેશું અને વચ્ચેથી કટ કરીને રેડી કરી લેશું. તો ત્યારબાદ અહીં 15 થી 20 મિનિટ થઈ ગયા છે અને સ્ટફિંગ જે છે તે પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો આપણે જે પૂરીઓ આ રીતે હાફ શેપમાં કટ કરીને રાખી છે તે લઈ લેશું અને તેની ઉપર આ રીતે પાણી લગાવીને સૌપ્રથમ આ રીતે તેને કોન શેપમાં અહીં ચિપકાવી દઈશું. ત્યારબાદ હવે તેમાં અહીં આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે તેને અહીં 1.5 ચમચી જેટલું તેમાં ઉમેરી દઈશું અને આ રીતે સ્ટફિંગ ઉમેર્યા બાદ હવે તેની ઉપરની સાઈડ પણ આપણે આ રીતે પાણી લગાવી દઈશું અને આ રીતે પાણી લગાવ્યા બાદ હવે પાછળની જે સાઈડ છે તેમાં એક આ રીતે ચપટી પાડીને તેની ઉપરની બંને બાજુને આ રીતે એકદમ સરસ રીતે ચિપકાવી દઈશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા અહીં સ્ટફિંગવાળા પંજાબી સમોસા. તો આ જ રીતે બધા સમોસા સૌપ્રથમ જે છે તે હું ભરી લઈશ અને આ સમોસા જે છે તે ભરવામાં પણ ખૂબ જ ઇઝી છે. ફરીથી એકવાર હું તમને બતાવી દઉં છું. તો આ રીતે સૌપ્રથમ કોન શેપ બનાવી લેશું અને ત્યારબાદ અંદર 1.5 થી 2 ચમચી જેટલો મસાલો ભરીને ઉપરથી તેને આ રીતે પાણી લગાવીને પેક કરી લેશું. તો અહીં બધા જ સમોસા જે છે તે સૌપ્રથમ મેં અહીં ભરી લીધા છે. ત્યારબાદ હવે સમોસાને આપણે તરી લેશું. તો સમોસાને તરવા માટે પણ ગેસની ફ્લેમ જે છે તે મીડિયમ જ રાખવાની છે અને તેલનું ટેમ્પરેચર પણ મીડિયમ જ હોવું જોઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ સમોસાને તરવાના છે. એટલે સમોસા જે છે તે એકદમ ખસ્તા અને ક્રિસ્પી થશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને સમોસાને તરાતા અહીં 7 થી 8 મિનિટ જેટલો સમય લાગશે, એટલે કે એક બેચને તરાતા 7 થી 8 મિનિટ જેટલો સમય લાગી જશે. તો સમોસાને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર જ તરવાના છે અને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ડાર્ક બ્રાઉન રંગના થઈ જાય ત્યાં સુધી તેને તરાવા દેવાના છે. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા પંજાબી સમોસા, ફરસાણની દુકાન જેવા જ ટેસ્ટી. અને આ રીતે તમે સમોસા ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને સમોસાને મેં અહીં ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે ચાહો તો ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા ગરમા ગરમ પંજાબી સમોસા અને આ રીતે સમોસા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ફોર વોચિંગ.